હેલો, નમસ્તે, નમસ્કાર. દરરોજ બોલવા માટે ઉપયોગી એવા અંગ્રેજી વાક્યોની સિરીઝમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાષા બોલીએ છીએ ગુજરાતી, પણ આપણી ગુજરાતી ભાષામાં પણ જો તમે અમુક સમયે અંગ્રેજી વાક્યો એડ કરો છો તો સામેવાળા વ્યક્તિ પર એક મસ્ત મજાની સારી એવી ઇમ્પ્રેશન ઊભી કરી શકાય. યસ, તો એવા જ હેતુથી આપણે આ સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં ઓલરેડી આપણે ડે 1 માં પાર્ટ 1 અપલોડ કરી ચૂક્યા છે. જોવાનું બાકી હોય તો ખાસ જોજો, કારણ હાલના સમયની અંગ્રેજી ઇન્ટરનેશનલ યુનિવર્સલ ભાષા છે. તમને ડગલે ને પગલે આ ભાષાની જરૂર પડે છે. અને હવે તો આપણા ગુજરાતીઓ પણ અમુક સમયે ઇંગ્લિશ વાક્યો બોલી જતા હોય છે, જે એમને પણ ખબર નથી હોતી અને બોલાઈ જાય છે. મતલબ રૂટીન પાર્ટ હાલના સમયનો અંગ્રેજી આપણો થતો જાય છે. તો એવા જ હેતુથી આ સિરીઝ સ્ટાર્ટ કરી છે. ચાલો સ્ટાર્ટ કરીએ. યસ, પહેલું વાક્ય, તમારું પ્રિય મૂવી શું છે? વોટ ઇઝ યોર ફેવરેટ મૂવી? વોટ ઇઝ યોર ફેવરેટ મૂવી? તમે આ પ્રકારે ઉલ્લેખ કરીને તમે એક સારી એવી ઇમ્પ્રેશન પાડી શકો છો. શું કૃપા કરીને તમે મારી મદદ કરી શકો છો? આ પણ આપણે ઘણીવાર બોલતા હોઈએ છીએ, કેન યુ પ્લીઝ હેલ્પ મી? કેન યુ પ્લીઝ હેલ્પ મી? તમને પ્રોપર ગ્રામર પણ ખ્યાલ આવવું જોઈએ કે કઈ વાક્ય રચના વપરાય છે, કયો ટોપિક ગ્રામરનો વપરાય છે. અહીંયા મોડલ ઓક્સિલરી કેન વાપરેલું છે. યસ. નેક્સ્ટ, હું નોકરી શોધી રહ્યો છું. શોધી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. I am looking for a job. ચાલુ કાળ કોઈ પણ આવે, ક્રિયાપદનું ચોથું રૂપ આવે. આવા નિયમ પણ સાથે સાથે માઇન્ડમાં ફિટ કરતા જવાના. મારે અભ્યાસ કરવાની જરૂર છે. I need to study. મારે અભ્યાસ કરવાની જરૂર છે. I need to study. નેક્સ્ટ, શું વાત છે? What is the matter? What is the matter? આવું આપણે ઘડી કે બોલતા હોઈએ છીએ. યસ, ચિંતા ના કરો, ડોન્ટ વરી. યસ, ચિંતા ના કરો, ડોન્ટ વરી. ઇંગ્લિશ શીખવું છે, બધા સેશનમાં જોડાતા રહો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઈક કરતા રહો વિડીયોને. બધું બરાબર થઈ જશે, બધું બરાબર થઈ જશે. એવરીથિંગ વિલ બી ફાઇન, એવરીથિંગ વિલ બી ફાઇન. યસ, બધા વાક્યો બોલીએ છીએ રૂટીનમાં. હું આ સમયે વ્યસ્ત છું. આઈ એમ બીઝી રાઈટ નાઉ. આઈ એમ બીઝી રાઈટ નાઉ. નેક્સ્ટ, ચાલો કેફે પર મળીએ. લેટ્સ મીટ એટ ધ કેફે. લેટ્સ પછી હંમેશા ક્રિયાપદનું મૂળરૂપ આવે છે, ખાસ માઇન્ડમાં રાખજો. અને સ્થળની પહેલા ચોક્કસતા હોય છે, એટલા માટે ત્યાં પ્રીપોઝિશન એટ નો ઉપયોગ કરવામાં આવે છે. આવું ગ્રામર માઇન્ડમાં રાખવાનું. મને મુસાફરી કરવી ગમે છે. આઈ લાઈક ટ્રાવેલિંગ. આઈ લાઈક ટ્રાવેલિંગ. નેક્સ્ટ, મને માથાનો દુખાવો છે. આઈ હેવ હેડેક. આઈ હેવ અ હેડેક. મને માથાનો દુખાવો છે. નેક્સ્ટ, આ ખૂબ જ સ્વાદિષ્ટ છે. યસ, ઘણીવાર રસોઈ મસ્ત બનાવી હોય, વાઈફે, આપણા બેને કે પછી મમ્મીએ, એવા સમય તમે ઇંગ્લિશમાં બોલી શકો છો, ધીસ ઇઝ સો ડિલિશિયસ. ધીસ ઇઝ સો ડિલિશિયસ. મજા આવશે, સારું બી ફીલ થશે. મિત્રો, આવી રીતે અંગ્રેજી ભાષા હાલના સમયની જરૂરિયાતવાળી ભાષા છે. એને શીખવી પણ જરૂરી છે. તમે કોઈ પણ ફિલ્ડમાં જાઓ, તમને આ ભાષા તમને દેખાશે. તો એના માટે સ્પોકન ઇંગ્લિશ એક સૌથી મહત્વનો ભાગ. યસ, જે આપણે શીખવાના લેવલ પ્રમાણે ડિઝાઇન કરેલું છે. તમે બિગિનર છો તો એ પ્રમાણે કોર્સમાં જોડાઈ શકો છો. તમે થોડું ઘણું સ્કૂલ લાઈફનું ગ્રામર જાણો છો, તમે પ્રીમિયમ કોર્સમાં જોડાઈ શકો છો. એડવાન્સ લેવલનું શીખવું છે તો એડવાન્સ કોર્સ પણ છે. મતલબ તમારે જે લેવલથી શીખવું છે એ પ્રમાણે આખો કોર્સ ડિઝાઇન કરેલો છે. સૌથી મહત્વની વાત, ફાયદાઓ જોઈ લો. સ્પોકન ઇંગ્લિશ પ્રેક્ટિસ સિવાય પોસિબલ નહીં બને. તો 8000 કરતા વધારે સેન્ટેન્સ આપણે પ્રેક્ટિસ કરીશું આ કોર્સમાં. યસ, અને તમે બધા ફાયદાઓ જોઈ શકો છો. ટીચિંગ ક્વોલિટી મેથડ પણ તમે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરેલા છે, તમે ખાસ જોઈ શકો છો. જેમ બને એમ કોર્સમાં જોડાઈને તમારું જોરદાર હિટ કરવાનો મોકો આ કોર્સમાં છે. ખાસ માહિતી મેળવી લેજો. યસ, નેક્સ્ટ સેન્ટેન્સની વાત કરીએ. હું સારું અનુભવી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ. આઈ એમ ફીલિંગ બેટર. ઘણીવાર આપણે હોસ્પિટલમાં બીમાર હોય અને કોઈ વ્યક્તિ પૂછે કેવું છે, ત્યારે તમે બોલી શકો આઈ એમ ફીલિંગ બેટર. યસ, હું તમારી મદદની કદર કરું છું. જો મિત્રો, જેટલા બી તમને અહીંયા વાક્યો દેખાય છે ને, તમારે ક્યારેક વિચારવાનું કે પ્રેક્ટિકલ લાઈફમાં આ વાક્યને હું ક્યારે બોલીશ, તો પણ તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે કે મારે આ વાક્ય શું કામ યાદ રાખવું, આ પ્રકારના વાક્ય મારે શું કામ બોલવા. આઈ એપ્રિશિએટ યોર હેલ્પ. યસ, જરૂર પ્રમાણે તમારે એ વાક્ય તમે તમારી માઇન્ડમાં ડિક્શનરીમાં ફિટ કરી શકો છો. તમારું પ્રિય પુસ્તક શું છે? યસ, વોટ ઇઝ યોર ફેવરિટ બુક? કટ ગુજરાતી પ્રમાણે જતા હોય એટલે આપણે પ્રમાણે કામકાજ કરવું પડે. બાકી ઘણા વાક્ય, આ પ્રકારના વાક્ય તમે વિચની મદદથી પણ બનાવી શકો. યસ, મને નવી વસ્તુઓ શીખવામાં રસ છે. યસ, આઈ એમ ઇન્ટરેસ્ટેડ. મને રસ છે ઇન લર્નિંગ, શીખવામાં ન્યૂ થિંગ્સ. આવી રીતે કટકા કરીને પણ વાક્ય તમે મોટા કરી શકો છો. યસ, હું જલ્દીથી જ ત્યાં આવીશ. આઈ વિલ બી ધેર સૂન. આઈ વિલ બી ધેર સૂન. આવું પણ આપણે ઘણીવાર બોલતા હોઈએ છીએ. ચાલો સંપર્કમાં રહીએ. ચાલો લેટ્સ સ્ટે ઇન ટચ. કોઈ પણ તમે ગુજરાતી બોલો, પહેલો તો વિચારો ટોપિક કયો આવશે.
એની આધારે તમે ગોઠવણી કરી શકશો. લેટ્સ સાથે હંમેશા વી1, હમણાં બી આપણે વાત કરી ગયા. લેટ્સ સ્ટે ઇન ટચ. હવે મોડું થઈ રહ્યું છે. યસ, ઇટ ઇઝ ગેટિંગ લેટ. મોડું થઈ રહ્યું છે. ઇટ ઇઝ ગેટિંગ લેટ. હું સુવા જાઉં છું. યસ, આઈ એમ ગોઈંગ ટુ બેડ. આઈ એમ ગોઈંગ ટુ બેડ. આવું પણ આપણે ઘણી વાર બોલતા હોઈએ છીએ. શું તમે મીઠું આપશો? યસ, વુડ યુ પાસ? વુડ યુ પાસ ધ સોલ્ટ? પસંદગી વાળી વાત હોય ત્યારે બી વુડ આવે છે. વુડ યુ પાસ ધ સોલ્ટ? મોડલ ઓક્સિલરી સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. આ પણ માઇન્ડમાં સેટ કરી લેજો. હું ડ્રાઇવિંગ શીખી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ શીખી રહ્યો છું. આઈએનજી વાળું રૂપ લેવું પડશે. આઈ એમ લર્નિંગ ટુ ડ્રાઈવ. હું ડ્રાઇવિંગ શીખી રહ્યો છું. જવાનો સમય છે ભાઈ. હવે ટાઈમ ઘણો બધો થઈ ગયો. હવે જવું પડશે. ઇટ્સ ટાઈમ ટુ ગો. જવાનો સમય છે. યસ. શું તમે ધીમે ધીમે બોલી શકો છો? યસ. કેન યુ સ્પીક સ્લોલી? અથવા આવી બોલી શકાય, કેન યુ પ્લીઝ સ્પીક સ્લોલી? યસ. મહેરબાની કરીને તમે ધીમું બોલી શકો છો. યસ. સ્પોકન ઇંગ્લિશના જે કંઈ તમારે અપડેટ મેળવવા છે, લાઈવ સેશન હોય કે પછી રેકોર્ડેડ સેશન હોય, એ બધા અપડેટ મેળવવા માટે સ્પોકન ઇંગ્લિશની વોટ્સએપ ગ્રુપની લિંક નીચે આપેલી છે. ખાસ જોડાઈ જજો. અને કોર્સને લગતી તમારે જે કાંઈ માહિતી મેળવવી હોય એના માટે તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને તમારું ઇંગ્લિશનું ટેન્શન ખતમ કરી શકો છો. નેક્સ્ટ, તે તમારા માટે ખૂબ જ દયાળુ છે. યસ, ઇટ ઇઝ વેરી કાઇન્ડ ઓફ યુ. યસ. હું આશા રાખું છું કે તમે ફરી મળશો. આઈ હોપ ટુ સી યુ અગેન. આ પ્રકારના વાક્યમાં ગ્રામર પર તમે ડાયરેક્ટ પકડ ના ધરાવો અને રૂટીન લાઈફમાં સેટ કરો ને તોય તમને ફાવી જાય. હું તમારી મદદ માટે આભારી છું. હું તમારા મદદ માટે આભારી છું. આઈ એમ ગ્રેટફુલ ફોર યોર હેલ્પ. તમારું સરનામું શું છે? આવું રૂટીનમાં બોલતા હોય. વોટ ઇઝ યોર એડ્રેસ? તમારું સરનામું શું છે? વોટ ઇઝ યોર એડ્રેસ? હું મારા માર્ગ પર છું. અથવા તો આપણે શું બોલીએ? હું રસ્તામાં છું. ક્યારે આવે છે? હું રસ્તા પર છું. યસ, રસ્તામાં છું. આઈ એમ ઓન ધ વે. આઈ એમ ઓન માય વે. આઈ એમ ઓન ધ વે. જે પ્રમાણે બોલો ચાલે. શું તમે રેસ્ટોરન્ટની ભલામણ કરી શકો છો? રિકમેન્ડ કરવું એટલે ભલામણ કરવું. યસ. કેન યુ રિકમેન્ડ અ રેસ્ટોરન્ટ? તમે રેસ્ટોરન્ટની ભલામણ કરી શકો છો. આ પ્રમાણે તમે વાક્ય બોલી શકો. તમારી સાથે વાત કરીને આનંદ થયો. તમે ક્યારે કોઈ વ્યક્તિ સાથે મળો છો, એ જાણીતા છે કે અનનોન છે, જ્યારે બી તમે મળો ને તમે ત્યારે એન્ડ ટાઈમે તમે આ વાત માટે વાક્ય બોલી શકો છો. ઇટ વોઝ નાઇસ ટોકિંગ ટુ યુ. ક્યારેક ક્યારેક કયા વાક્યો ક્યાં બોલવા એ તમે મગજમાં સેટ કરી દો તો પણ તમને બધા જ વાક્યો યાદ રહી જશે. હું બીમાર અનુભવું છું, મને મજા નથી, જ્યારે આપણે એવું બોલીએ છીએ ત્યારે આઈ એમ ફીલિંગ સિક. આઈ એમ ફીલિંગ સિક. આ પ્રમાણે બોલી શકો. નજીકની હોસ્પિટલ ક્યાં છે? વેર ઇઝ ધ નિયરેસ્ટ હોસ્પિટલ? નિયરેસ્ટ. વેર ઇઝ ધ નિયરેસ્ટ હોસ્પિટલ? નેક્સ્ટ, અસુવિધા બદલ હું દિલગીર છું. યસ, ઇનકન્વીનિયન્સ. આઈ એમ સોરી ફોર ધ ઇનકન્વીનિયન્સ. જો અમુક વાક્યમાં તમારી પાસે નવા સ્પેલિંગ આવશે, જેને શબ્દ ભંડોળ કહી શકાય. ઇંગ્લિશમાં એને વોકેબ્યુલરી કહી શકાય. કોઈ પણ ભાષાને બોલવા માટે, લખવા માટે, સાંભળવા માટે, સમજવા માટે સ્પેલિંગ તમારી પાસે હોવું જરૂરી છે. શબ્દ ભંડોળ હોવું જરૂરી છે. તો સાથે સાથે આવા શબ્દ ભંડોળ પણ ભેગા કરતા જવાના, જે તમને ખૂબ જ હેલ્પફુલ કરશે. શું તમે કૃપા કરીને શાંત રહી શકો છો? યસ. કેન યુ પ્લીઝ વાળી વાક્ય રચના. કેન યુ પ્લીઝ બી ક્વાઇટ? આ પ્રકારના વાક્ય તમે એક પોલાઇટનેસ બતાવવા માટે, વિનંતી બતાવવા માટે પણ તમે રજૂઆત કરી શકો. સાથે મોડલ ઓક્સિલરી વાપરીને બહુ સારી એવી ઇફેક્ટ સામેવાળા વ્યક્તિ પર પડે છે. યસ. મને થોડી ચા લેવી ગમશે. આઈ વુડ લાઈક. આઈ વુડ લાઈક. આ પણ એક મસ્ત મજાની વાક્ય રચના છે. આઈ વુડ લાઈક સમ ટી. મને ચા લેવી ગમશે. મને આરામની જરૂર છે. આઈ નીડ બ્રેક. આઈ નીડ અ બ્રેક. આવો આપણે ઘણી વાર બોલતા, ભાઈ અત્યારે ઘડીક આરામ જોઈએ છે, આરામ કરવો છે, રેસ્ટ કરવો છે, ત્યારે તમે બોલી શકો આઈ નીડ અ બ્રેક. હું તમને પછી ફોન કરીશ. આવું બી આપણે ઘણીવાર બોલતા હોઈએ છીએ. આઈ વિલ કોલ યુ લેટર. પછી ફોન કરીશ. સાદો ભવિષ્યકાળ. વિલ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ. ગ્રામર સાથે સાથે થોડું શીખવાની ટ્રાય કરવાની, એટલે તમારું ગ્રામર બી ચોકસાઈ વાળું જશે અને તમે મસ્ત મજાની ઇમ્પ્રેશન પણ પાડી શકશો. નેક્સ્ટ, હું તેની રાહ જોઈ રહ્યો છું. રાહ જોઈ રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ. એમિઝાર પ્લસ આઈએનજી. આઈ એમ વેઇટિંગ ફોર ઇટ. આવા વિડીયો શીખવા માટે, ગ્રામર શીખવા માટે તમારે બધા લાઈવ સેશનમાં આવવાનું. ત્યાં 100% કોન્ફિડન્સ આવશે. યસ. નેક્સ્ટ વાક્ય, શું હું થોડી વધુ લઈ શકું? ક્યારેક આપણે કોઈ વસ્તુ ભાવી જાય, વધારે ખાવાની ઈચ્છા હોય, ત્યારે હું બોલી શકીએ યસ. કેન આઈ હેવ સમ મોર? કેન આઈ હેવ સમ મોર? યસ. આજ માટે તમારી યોજનાઓ શું છે? વોટ ઇઝ યોર? યસ. અથવા વધારે છે તો વોટ આર યોર પ્લાન્સ ફોર ટુડે? બહુવચનમાં છે તો વોટ આર યોર પ્લાન્સ ફોર ટુડે? આજ માટે તમારી યોજનાઓ, પ્લાનિંગ શું છે?
શું તમે મને રસ્તો બતાવી શકો છો? આવું બી આપણે ઘણીવાર રસ્તામાં ક્યાંય અટવાઈએ ત્યારે કોઈને પૂછતા હોઈએ છીએ, કેન યુ ટેલ મી ધ વે, અથવા તો કેન યુ શો મી ધ વે? યસ, અલગ અલગ ક્રિયાપદ તમારા સેન્સ પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે તમે યુઝ કરી શકો. યસ, જોઈ લો. કેન યુ ટેલ મી ધ વે, એવી રીતે કેન યુ ટેલ મી ધ વે હાઉ ટુ સ્પીક ઇંગ્લિશ? તો એના માટે મેં કીધું એ પ્રમાણે નીચે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ તમે જોડાઈ શકો છો. તમારા લેવલ પ્રમાણે મસ્ત મજાના ડિઝાઇન કોર્સ તૈયાર કરેલા છે, 100% ગમશે. નેક્સ્ટ, મારી તબિયત સારી નથી. યસ, આઈ એમ નોટ ફીલિંગ વેલ, મને સારું નથી લાગતું, મારી તબિયત સારી નથી. આવા સેન્સમાં તમે આ પ્રકારે વાક્ય બોલી શકો છો. નેક્સ્ટ, મારો સમય ખૂબ સારો પસાર થયો. તમે ઘણીવાર મિત્રો સાથે ભેગા થયા, રિલેટિવ સાથે ભેગા થયા હોય, એન્ડ સમય હોય, ઘરે જવાનો સમય હોય, ત્યારે તમે વાક્ય બોલી શકો, યસ, આઈ હેડ અ ગ્રેટ ટાઈમ. મારી પાસે મસ્ત મજાનો સમય હતો, મસ્ત સમય પસાર થયો. હું તમારી દયાની કદર કરું છું. આઈ એપ્રિશિએટ યોર કાઇન્ડનેસ. આઈ એપ્રિશિએટ યોર કાઇન્ડનેસ. હું આ ક્યારેય ભૂલીશ નહીં. આઈ વિલ નેવર ફોરગેટ ધીસ. આઈ વિલ નેવર ફોરગેટ ધીસ. સાદો ભવિષ્યકાળ છે. કાળ પર પકડ હોય ને તો મસ્ત મજાનું તમે ગ્રામર ઇંગ્લિશ શીખી શકો. તમે ક્યાંથી છો? વેર આર યુ ફ્રોમ? ચલો, તમે ક્યાંથી છો કમેન્ટમાં જણાવી શકો. વેર આર યુ ફ્રોમ? યસ. નેક્સ્ટ, હું અંગ્રેજી શીખી રહ્યો છું. ચાલુ વર્તમાન કાળ. આઈ એમ લર્નિંગ ઇંગ્લિશ. આઈ એમ લર્નિંગ ઇંગ્લિશ. ચાલુ વર્તમાન કાળ છે. યસ. તો આશા રાખું તમે પણ શીખી રહ્યા હશો, અને આવી રીતે આપણે શીખતા રહીશું. અલગ અલગ સેશનની મદદથી કોન્ફિડન્સ વધારતા રહીશું. થેન્ક યુ. આભાર.